Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Rama, Hare Rama, Rama Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा, धन्यवाद प्रभु। आप सर्वनु हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। दंडवत हरे प्रणाम। कृष्ण। हरे कृष्णा। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। प्रणाम। आप સર્વનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન કુલાઈ મંગલુરુ તરફથી શ્રીમદ ભાગવતમની આ ચર્ચામાં Let us all pray together. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगण ललितान् श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी आमी हरिप्रिये। वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सदगुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनिति नामिने। नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धाम दाया नगर ग्राम तारिणे। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद।
हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे हरे राम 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 हरे राम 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 हरे हरे राम हरे। राम राम हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। जन्माद्यस्य यतोऽन्वयादितरतस् चार्थेषु अभिज्ञः स्वराट्। जन्मादस्य यतो अन्वयादिरतः चार्तेषु अभिघ्नः स्वराट्। तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यत् सूरयः। तेने ब्रह्महृदाय ब्रह्महृदायादिकवये आदिकवये मोहन्ति यत् सूरयः। तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। तेजो तेजो वारिमृदां वारिमृतां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। धाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि। धाम्ना स्वेन आत्मेन सदा निरस्तकुहकम् निरस्तकुहकम् सत्यं परं परं धीमहि। धर्मः प्रोजितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम्। धर्म परमो निर्मत्सराणां सताम्। वेद्यं वास्तवमत्र वस्तु शिवतम् तापत्रयोन्मूलनम्। वेदमवास्तवस्तमन्त्रवस्तुतम् तापत्रयोन्मूलनम्। श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः। श्रीमद्भागवते महामुनिकृते किं वा परेरीश्वरः। सद्योरुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात्। सद्योरुद्यवरुध्यते कृतिभिः शुश्रूषुभिः तत्क्षणात्। निगमकल्पतरोर्गलितं फलम् शुकमुखातमृतद्रवसंयुतम्। निगमकल्पतरो गलितं फलम् सुखमुखादमृतद्रवसंयुतम्। पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकः भुवि भावुकः। पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिका भुवि भावुकाः। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं
નમસ્કૃતમ નરમ ચૈવ નરોત્તમમ દેવીમ સરસ્વતીમ વ્યાસમ તતો જયમુદીરયે. દેવીમ સરસ્વતીમ વ્યાસમ તતો જયમુદીરયે. શૃણ્વતાં સ્વકથાઃ કૃષ્ણઃ પુણ્યશ્રવણ કીર્તનઃ. શૃણ્વતાં સ્વકથા કૃષ્ણ હૃદિ અંતઃસ્થો હિ અભદ્રાણી વિધુનોતિ સુરીત્સતા. નષ્ટપ્રાયેષ્વ અભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા. ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતિ નૈષ્ટિકી. શ્લોક પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિની પ્રાપ્તિ એ આપણા બધાના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે, અને તે લક્ષ્ય આપણને નિત્ય શ્રીમદ ભાગવતમના સેવનથી પ્રાપ્ત થાય છે, ભક્ત ભાગવતની સેવાથી પ્રાપ્ત થાય છે, અને બધું જ અભદ્ર, અકલ્યાણ, અશુભ, અજ્ઞાન મૂળમાંથી લગભગ નષ્ટ થઈ જાય છે. હરે કૃષ્ણ. અમરીશ પ્રભુ. હરે હરે કૃષ્ણ પ્રભુજી. પહેલા પ્રભુજી મને આપી છે. હરી બોલ. ગોયલ પ્રભુ. કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂનમ મંડલ માતાજી, હિરલ પાઠક માતાજી, સુરેશભાઈ પ્રભુજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, અનિતાબેન ગોહિલ માતાજી, લલિતકુમાર વેદ પ્રભુજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જ્યોતિ નકરાણી માતાજી, હેતલ વેશ્ય માતાજી, વત્સ્યા માતાજી, નીતુ જરીવાલા માતાજી, ભાવિન પટેલ પ્રભુજી, જયશ્રી પટેલ માતાજી, વિક્રમી કૃષ્ણા દાસ પ્રભુજી, મોના અંધારિયા માતાજી, કેતન વોરા પ્રભુજી, નૈના નડિયાદરા માતાજી, હિરણમયી કેશવી માતાજી, નિરલ પટેલ માતાજી, રમાબેન પારઘી માતાજી, વિમલા વ્રજરાની માતાજી, અમરીશદાસ કૃષ્ણા પ્રભુજી, નૈના ઠક્કર માતાજી, રાજેન્દ્ર વધારિયા પ્રભુજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, કલ્પના માતાજી, રમેશ પટેલ પ્રભુજી, દર્શના રાજગોર માતાજી, વ્રજરાની વિનીતા માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, ઉષાબેન માતાજી સુરતથી, શરદ વ્યાસ પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, અતુલા માતાજી, વેદાંશ નકરાણી પ્રભુજી, નેહલ પંચાલ માતાજી, ઈલા સોની માતાજી, હેમાંગી હરિપ્રદા માતાજી, દર્શના ભટ્ટ માતાજી, હેમા મોદી માતાજી, કલાવતી કરુણાદાત્રી માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, સુલોચના શુક્લા માતાજી, ગીતા પ્રિયા વ્રજરાની માતાજી, હેમા રાજગોર માતાજી, અલ્પા ગોર માતાજી, નૈનેશ પ્રભુજી, ગુરુનાથ પ્રભુજી, ઉર્મિલા સાધુ માતાજી, નિર્મલા બારોટ માતાજી, કિરણ સાધુ પ્રભુજી, અર્ચના દવે માતાજી, મુકેશ પ્રભુજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી, અસિતા શાહ માતાજી, સ્વાતિ માતાજી, બેલા શાહ માતાજી, વેલુભા વાઘેલા પ્રભુજી, લીલા મોહિની પ્રેમા માતાજી. ટોટલ 60 છે પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરિ બોલ. ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે, અને જપ યજ્ઞમાં જોડાયેલા બધા જ ભક્તોનું અભિવાદન છે હૃદયપૂર્વક. આજે કયો દિવસ છે? મોક્ષદા એકાદશી. મોક્ષદા એકાદશી. ગીતા જયંતિ. હરિ બોલ. જયંતિ. આજે આપણું સ્વાભાવિક રીતે જે ગીતાના 700 શ્લોકોનું પઠન છે એ તો છે જ, અને આપણે બધા એનો લાભ લઈએ. અને એના ઉપરાંત સાત્વિક લાઈવ કુકિંગ શો જે છે ને, જેમાં
કોઈને કોઈ ડિવોટી આવીને કોઈ રેસીપી બનાવીને કહે છે અને એ ડિવોટીના જીવન વિશે આપણને જાણવા મળે છે. તો એમાં આજે દેવિકા શેટ્ટી માતાજી આવવાના છે. લગભગ ભાગ્યે જ કોઈ એવું હોય કે એમના વિશે જાણતું હોય, બહુ ઓછા લોકો જાણતા હોય. આપણી આ જે અન્ડરસ્ટેન્ડ ગીતા 18 ડેઝનું જે આ કોર્સ ચાલે છે ને, એનો બેકબોન જેને કહેવાય ને, એ કરોડરજ્જુ એને એ માતાજી છે. તો કોઈ દિવસ મંદિર બાદ આવે પ્રભુની ને, જેમ હા આપણે ગુજરાતમાં મંદિર પ્રભુ છે એમ ઓલ હા સેન્ટરમાં એ છે. કોઈ મનદીપ પ્રભુ ઇઝ એડમિન, અને એ તો મતલબ સુપર એડમિન, અને એ રીતે એ બી સુપર એડમિન છે. પણ એ ઉપરાંત એમનો એક બીજો રોલ છે. એકચ્યુઅલી સી ઇઝ અ ટેકનોક્રેટ અને આઈટી, જેને કહેવાય ને કે આઈટી ઇન્ચાર્જ. એટલે આ બધું જ જે કોર્સનું ઓનલાઈનમાં પ્લેટફોર્મ ઉપર બધું એનું સ્ટ્રક્ચરિંગ કરવું, દર વખતે અલગ અલગ પ્લેટફોર્મ્સ પર આપણે જતા હોઈએ, ટ્રાન્ઝિશન કરવું, એ બધું જ જેને કહેવાય ને કે પડદા પાછળના કલાકાર. એટલું એમના ઉપર, કારણ કે શું છે કે આ બધી વસ્તુઓ છે એ બધી કોન્ફિડેન્શિયલ, ઇટ ઇઝ નોટ ટુ બી શેર ટુ એવરીબડી. તો ઓનલી વન પર્સન, દેવિકા શેટ્ટી માતાજી. સી ઇઝ અ હાઉસ વાઇફ, સી ઇઝ એન એન્જિનિયર, સી ઇઝ અ ટેકનોક્રેટ, કેરિંગ મધર. વચ્ચે એમના સનના એક્ઝામ હતું ને કંઈ હતું લાસ્ટ યર, ત્યારે એ મહિનામાં આપણી બેચ બંધ રાખવામાં આવી હતી. અને એવા ઘણા બધા દિવસ હતા, એવા ઘણા બધા દિવસો મને પોતાને ખબર છે કે જ્યારે નવી બેચ શરૂ થાય ને એ વખતે તો કેટલો બધો રસ. તો આખી રાત જાગતા હોય, રાત્રે 2 વાગે મેસેજ હોય એમનો, 3 વાગે આપણે એમને મોકલ્યું ને કે ગુજરાતીમાં રજીસ્ટ્રેશન નથી થતું, પછી એ આખી રાત આમ ચાલે ને સવારના 2:30 વાગ્યાનો 3 વાગ્યાનો મેસેજ હોય, ઘણીવાર રાત્રે 12 વાગ્યાનો મેસેજ હોય કે આ થઈ ગયું છે, તમે જરા ચેક કરીને કહેજો. એટલું જબરજસ્ત. એટલે આપણને લાગે પણ પ્રભુપાદનો જે આ કોન્સેપ્ટ છે ને કે હાઉ માતાજીસ કેન કન્ટ્રીબ્યુટ, પણ માતાજીસ કેન કન્ટ્રીબ્યુટ લાઈક ફિનોમિનલી. અને એમાં ઇસ્કોનમાં તો તમે જુઓ તો ખાસ માતાજી, પ્રભુ કહે ને કે આપણા 80% ટીચર્સ જે છે એ બધા માતાજી છે. 80% ટીચર્સ, અને દેટ ઇઝ ધ સક્સેસ ઓફ ધ પ્રોગ્રામ, અવર કોર્સ. સો એમનો આજે સાત્વિક લાઈવ કુકિંગમાં છે. તો જેને પણ સમય હોય જરૂર એમાં જોડાજો. પ્રભુજી લિંક મોકલજો ને. હા, અમરીશ ગ્રુપમાં પ્રભુ આવેલી જ છે પ્રભુજી, છતાંય ગ્રુપમાં મોકલી આવેલી દઈશું. છે, છતાંય હા. પ્લીઝ શેર. ભાગવતમમાં આવેલી છે પ્રભુજી. ના, બીજા જે ઇસ્કોન બેંગલુરુના છે ને, અથવા જૂના તમે જે ભગવદ ગીતાના ક્લાસમાં છો ને એમાં છે જ. ભાગવતમમાં બી મૂકી દેજો પ્રભુ, મૂકી દઉં છું પ્રભુજી. સો દેટ એવરીબડી કેન જોઈન. આજે અમરીશ પ્રભુનું ત્યાં અંધારું છે બધું. કેમ અમરીશ પ્રભુ, પાવર લોસ? એવું છે. ઓકે, હવે દેખાય છે બરાબર. હરી બોલ. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 17મો અધ્યાય અને 24મો શ્લોક. તપઃ શૌચમ દયા સત્યમ ઇતિ પાદાઃ કૃતે કૃતાઃ. તપસૌચમ દયા સત્યમ કૃતા. અધર્માં શૈસ્ત્રયો ભગ્નાઃ સ્મય સંગમ દૈસ્તવ. અધર્માશયો ભગ્ના સંગમ દેસ્તવ. તપઃ શૌચમ દયા સત્યમ ઇતિ પાદાઃ કૃતે કૃતાઃ. તપઃ દયા સત્યમ ઇતિ પાદાઃ અધર્માં શૈસ્ત્રયો ભગ્નાઃ સ્મય સંગમ દૈસ્તવ. અધર્માશયો ભગ્ના સંગમ દેસ્તવ. તપઃ શૌચમ દયા
सत्यम् इति पादः कृते कृतः तपः शौचं दया सत्यम् मिति इति पादाः कृते कृताः कृताः अधर्मां सैस्त्रयो भग्नः स्मयसङ्गमदैस्तव अधर्मां सैष्यो भग्नः मय બધા શબ્દો સરળ છે. So everybody can recite. Yes, Prabhuji. તપઃ શૌચમ દયા સત્યમ ઇતિ પાદા કૃતે કૃતઃ तपः शौचं दया सत्यम् इति पादाः कृते कृताः અધર્મં શૈસ્ત્રયો ભગ્ના સ્મયસંગમદેષ્ટવઃ अधर्मां सैष्यो भग्नः मय संगमदैस्तव तपः शौचं दया सत्यम् इति पादाः कृते कृतः तपः शौचं दया सत्यम् इति पादाः कृते कृताः अधर्मां सैस्त्रयो भग्नः स्मयसङ्गं दैस्तव अधर्मां सैष्यो भग्नः संगं तपः शौचं दया सत्यम् इति पादाः कृते कृताः तपः शौचं दया सत्यम् इति अधर्मां सैस्त्रयो भग्नः स्मयसङ्गं देस्तव तपः शौचं दया सत्यम् इति पादः कृते कृतः तपः शौचं दया सत्यम् इति पादाः कृते कृताः अधर्माशैस्त्रयो भग्नः स्मयसङ्गं दैस्तव अधर्मां सैष्यो भग्नः स्मयसङ्गं देस्तव तपः शौचं दया सत्यम् इति पादाः कृते कृताः तपः शौचं दया सत्यम् इति पादाः कृते कृताः अधर्मान् शैस्त्रयो भग्नः स्मयसङ्गमदैस्तव अधर्मां सैष्यो भग्नः मयसङ्गं दैस्तव तपः शौचं दया सत्यम् इति पादाः कृते कृतः तपः शौचं दया सत्यम् इति पादाः कृते कृताः अधर्मां शैस्त्रयो भग्नः स्मयसङ्गं देस्तव
धर्माश्रयो भग्नाः मय सङ्गं दैस्तव तपशौचं दया सत्यम् इति पादः कृते कृतः तपशौचं दया सत्यम् इति पादाः कृते कृताः अधर्मामशस्त्रयो મીઠી બોલે છે. मय सङ्गं दैस्तव अधर्माश्रयो भग्नाः मय सङ्गं दैस्तव तपः शौचं दया सत्यम् इति पादाः कृते कृताः तपशौचं दया सत्यम् इति पादाः कृते कृताः अधर्मां सत्ययो भग्नाः स्मय सङ्गं दैस्तव अधर्मां शैश्रयो भग्नाः मय सङ्गं दैस्तव तपः शौचं दया सत्यम् इति पादाः कृते कृतः तपः शौचं दया सत्यम् इति पादाः कृते कृताः अधर्मां शैस्त्रयो भग्नाः स्मय सङ्गमदैस्तव अधर्मां शैश्रयो भग्नाः मय सङ्गं दैस्तव तपःशौचं दया सत्यम् इति पादाः कृते कृतः तपःशौचं दया सत्यम् इति पादाः कृते कृताः अधर्मां शैस्त्रयो भग्ना स्मय सङ्गं दैस्तव अधर्मां शैश्रयो भग्नाः मय सङ्गं दैस्तव दया सत्यम् इति पादाः कृते कृतः तपःशौचं दया सत्यम् इति पादाः कृते कृताः अधर्माशस्त्रयो भग्नाः स्मयं सङ्गं देष्टव अधर्मां शैश्रयो भग्नाः मय सङ्गं दैस्तव तपःशौचं दया सत्यमिति पादः कृते कृतः तपःशौचं दया सत्यम् इति पादाः कृते कृताः अधर्माशैस्त्रयो भग्नः स्मय सङ्गं दैस्तव अधर्मां शैश्रयो भग्नाः मय सङ्गं दैस्तव तपःशौचं दया सत्यम् इति पादाः कृते कृताः तपःशौचं दया सत्यम् इति पादाः कृते कृताः
धर्मांसैस्त्रयो भग्नः स्मया सङ्गं देस्तव કેટલું તપસૌચમ દયા સત્યમ ઇતિ પાદાઃ કૃતે કૃતઃ તપસોચમ દયા સત્યમ ઇતિ પાદાઃ કૃતે કૃતઃ અધર્માસૈસ્ત્રયો ભગ્નઃ સ્મય સંગમ દૈસ્તવ અધર્માંસૈસ્ત્રયો દેસ્તવ शौचं दया सत्यम् इति पादः कृते कृतः अधर्माश्रयो भग्नः स्मय सङ्गं दैस्तव અધર્માસૈત્રયો ભગ્નઃ સ્વયં સંગમ તપઃ શૌચમ દયા સત્યમ ઇતિ પાદાઃ કૃતે કૃતઃ તપઃ શૌચમ દયા સત્યમ ઇતિ પાદાઃ કૃતઃ અધર્માસૈત્રયો ભગ્નઃ સ્વયં સંગમ દૈસ્તવ અધર્માસૈત્રયો ભગ્નઃ સ્વયં સંગમ દૈસ્તવ તપઃ શોચમ દયા સત્યમ ઇતિ પાદા કૃતે કૃતા તપઃ શૌચમ દયા સત્યમ ઇતિ પાદા કૃતે કૃતઃ અધર્માં સૈસ્ત્રયો ભગ્ના સ્માય સંગમ દૈસ્તવ તપઃ શૌચમ દયા સત્યમ ઇતિ પાદા કૃતે કૃતઃ તપસોચમ દયા સત્યમ ઇતિ પાદાઃ કૃતે કૃતઃ અધર્માસૈસ્ત્રયો ભગ્નઃ સ્મય સંગમ દૈસ્તવ અધર્માંસૈસ્ત્રયો ભગ્નઃ સ્મય સંગમ દૈસ્તવ શબ્દાર્થ જય રાધા માધવ જય બિહારી ગોપીજન વલ્લભ ગિરિવરધારી જય રાધા માધવ કુંજ બિહારી. ઘણા બધા શ્રીમદ ભાગવતમના બે ગ્રુપ છે. અચ્છા, ગોપીજન ગિરિવરધારી યશોદાનંદન વ્રજ જન રંજન યમુના તીરાવન ચારી. જય રાધા માધવ
कुंज विहार तपः तप તપઃ તપ शौचम शुद्धि શૌચમ શુદ્ધિ दया दया દયા દયા सत्यम सत्य સત્યમ સત્ય સત્ય इति एम ઇતિ એમ पादाहा पग પાદાહા પગ कृत सत्ययुग्मा કૃત સત્યયુગમાં कृताहा स्थापित थया हता કૃતા સત્યતા अधर्म अधर्म અધર્મ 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 अंशैहि अंशोथि અંશૈઃ અંશોથી त्रयः त्रण ત્રય ત્રણ भग्नाहा भांगेला ભગ્ના ભાંગેલા स्मय गर्व મય ગર્વ संग વધારે પડતો સ્ત્રી સંગ સંગ વધારે પડતો સંગ મદૈહિ નશો મદેહી નશો તવ તમારું તવ તમારું Translation by His Divine Grace અભય ચરણારવિંદ એ શ્રી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદની જય સત્યયુગમાં તપ શુદ્ધિ દયા અને સત્યના 4 સિદ્ધાંતો વડે તમારા 4 પગ સ્થાપિત થયેલા હતા પણ એમ દેખાય છે કે ગર્વ સ્ત્રી સંગ અને નશાખોરી એ ત્રણના રૂપમાં દેખાતા વ્યાપક અધર્મને લીધે તમારા 3 પગ નષ્ટ થઈ ગયા છે કોણ કોને કહે છે પરીક્ષિત મહારાજ ધર્મરૂપી બળદ ધર્મને કરે છે બસ હરી બોલ લીલા મોહિની પ્રેમા માતાજી વાંચો ભાવાંશ हरे कृष्णा प्रभु जी दंडवत प्रणाम प्रणाम। भावार्थ श्रील प्रभुपाद जी द्वारा श्रील प्रभुपाद ની જય જીવ જેટલા પ્રમાણમાં માયાના આકર્ષણને વશ થાય છે તેટલા પ્રમાણમાં માયા જીવ ઉપર પ્રભાવ પાડે છે પતંગિયા પ્રકાશના આંજી દેતા તેજથી ખેંચાય છે અને તેથી તે અગ્નિનો શિકાર બને છે તેવી રીતે ભ્રામક માયા જીવને ભ્રમના અગ્નિનો શિકાર થવા માટે હંમેશા ખેંચે છે અને ભ્રમને વશ ન થવા બલકે તેમાંથી મુક્ત થવા માટે વેદો જીવને સાવધાન કરે છે વેદો આપણને તમસના અંધકારમાં નહીં જવા પણ પ્રકાશના પ્રગતિશીલ માર્ગે જવા માટે ચેતવે છે ભગવાન પોતે પણ ચેતવણી આપે છે કે માયાની ભ્રામક શક્તિને જીતવી અતિશય કઠિન છે પણ જે ભગવાનની પૂર્ણ શરણાગતિ સ્વીકારે છે તે સહેલાઈથી તેને જીતી શકે છે પણ ભગવાનના ચરણ કમળમાં શરણે જવું તે પણ ઘણું સહેલું નથી તપ શુદ્ધિ દયા અને સત્યવાળી વ્યક્તિઓ માટે આવી શરણાગતિ શક્ય છે વિકસિત સંસ્કૃતિના આ 4 સિદ્ધાંતો સત્યયુગના વિશિષ્ટ લક્ષણો હતા એ યુગમાં દરેક મનુષ્ય ખરી રીતે શ્રેષ્ઠ કક્ષાનો બ્રાહ્મણ હતો અને જીવનની આશ્રમ વ્યવસ્થામાં તે સૌ પરમહંસો એટલે કે સંન્યાસ આશ્રમની સર્વોત્તમ કક્ષાએ હતા સાંસ્કૃતિક સ્થિતિથી મનુષ્યો માયાને આધીન ન હતા આવા પ્રબળ ચારિત્ર્યવાળા મનુષ્યો માયાના ફંદામાંથી છૂટી જવા જેટલા સક્ષમ હતા પરંતુ ધીરે ધીરે તપ શુદ્ધિ દયા અને સત્ય જેવા બ્રાહ્મણ સંસ્કૃતિના મૂળભૂત સિદ્ધાંતો ગર્વ સ્ત્રીસંગ અને નશાખોરીનો જે પ્રમાણે વિકાસ થતો ગયો તે પ્રમાણમાં નબળા પડતા ગયા અને મુક્તિનો માર્ગ માનવ સમાજની દૂર સરકી ગયો કલયુગના વિકાસની સાથે સાથે લોકો અભિમાની સ્ત્રીઓ પ્રત્યે આસક્ત અને નશાખોર થતા ગયા કલયુગના પ્રભાવે કરીને એક મુફલિસ માણસ પણ પોતાની પાયનું અભિમાન કરે છે પુરુષોના મનને વશ કરવા માટે સ્ત્રીઓ વિશેષ રૂપે આકર્ષક વસ્ત્ર પરિધાનો કરે છે અને માણસો મદ્યપાન ધૂમ્રપાન ચા પીવી તમાકુ ખાવી વગેરે વ્યસની બનતા જાય છે આ બધી કુટેવો અથવા સંસ્કૃતિનો કહેવાતો વિકાસ બધા અધર્મના મૂળ કારણો છે અને તેથી ભ્રષ્ટાચાર લાંચ રૂશ્વત અને સગાવાદને અટકાવવાનું શક્ય નથી માત્ર કાયદા અને પોલીસની દેખરેખથી માણસ આ બધા અનિષ્ટોને અટકાવી શકે નહીં પણ યોગ્ય દવાથી એટલે કે તપ શુદ્ધિ દયા અને સત્યના સિદ્ધાંતોથી તે મનની બીમારીને દૂર કરી શકે છે આધુનિક સંસ્કૃતિ અને આર્થિક વિકાસ ગરીબી અને અછતથી એક નવી પરિસ્થિતિનું નિર્માણ કરી રહ્યા છે તેના પરિણામે વપરાશી
વપરાશી માલના કાળા બજાર થાય છે. જો નેતાઓ અને સમાજના ધનિકો તેમના અડધા સંચિત ધનનો ગેરમાર્ગે દોરાયેલી જનતા માટે દયા લાવીને ઉપયોગ કરે અને તેમને ભગવત ભાવનાનું શ્રીમદ ભાગવતમનું શિક્ષણ આપે તો બદ્ધ જીવોને બંધનમાં નાખવાના તેના પ્રયાસમાં કલયુગનો અવશ્ય પરાભવ થાય. આપણે હંમેશા યાદ રાખવું જોઈએ કે ખોટું અભિમાન અથવા જીવનના મૂલ્યોનો પોતાનો અતિશય ઊંચો અંદાજ, સ્ત્રીઓ તરફની ખોટી આસક્તિ કે તેમનો સંગ અને નશાખોરી મનુષ્ય સંસ્કૃતિને શાંતિના માર્ગેથી દૂર લઈ જશે. પછી દુનિયામાં શાંતિ માટે લોકો ભલેને ગમે તેટલી બૂમો પાડતા હોય, ભાગવતમના સિદ્ધાંતોનો ઉપદેશ આપવાથી લોકો આપમેળે આંતરબાહ્ય શુદ્ધ, દુઃખી પ્રત્યે દયાળુ અને રોજના વર્તનમાં સત્યશીલ બનશે. માનવ સમાજના દોષોને સુધારવાનો આ જ રસ્તો છે. આ દોષો વર્તમાન સમયમાં ખૂબ પ્રબળ બનતા દેખાય છે. હરે કૃષ્ણ પ્રભુજી. શ્રીલ પ્રભુપાદની જય. ધન્યવાદ માતાજી. ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામિનિતિ નામિને. નમો આચાર્ય પાદાય નિતાય કૃપા પ્રદાયિને ગૌર કથા ધામદાય નગર ગ્રામ તારિણે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. શ્રી પ્રભુપાદની જય. 24 અને 25 બે શ્લોકમાં રાજા પરીક્ષિત જે છે એ ધર્મરૂપી વૃષભ જે છે એની પરિસ્થિતિનું વર્ણન કરે છે. ઇઝ એક્સપ્લેનિંગ કે મને જે દેખાઈ રહ્યું છે આ છે. લાઈક ડોક્ટર પાસે જાય તો એ કહે કે તમારામાં આ સિમ્ટમ્સ દેખાઈ રહ્યા છે, અથવા પોલીસ પાસે કોઈ જાય કમ્પ્લેન કરવા તો કે તમારી આ તકલીફ છે, બરાબર છે? એટલે કે હા એવું છે. તો પરીક્ષિત મહારાજ જે છે એવું 2 શ્લોકમાં કહે છે કે તમને શું તકલીફ છે મને આ રીતે દેખાઈ રહ્યું છે. અને શું તકલીફ છે તો કે તમારા 3 ચરણ જે છે. કયા કયા 3 ચરણ? તો કે તપ, પવિત્રતા અને દયા. એ 3 ચરણ તમારે તૂટી ચૂક્યા છે. શેનાથી તૂટી ચૂક્યા છે? તો કે સ્મય, આસક્તિ અને મદ. સ્મય એટલે કે ગર્વ, આસક્તિ અને ગર્વ અથવા મદ અભિમાન, સોરી, એ 3ના કારણે આ 3ને નુકસાન થયું છે. અને પરીક્ષિત મહારાજ એ રીતે એવું કહે છે કે તમને જે તકલીફ છે એનાથી હું પૂરેપૂરો અવગત છું, જાણ છું, અને તમે મને નથી કીધું છતાં પણ. આ બહુ સૂક્ષ્મ વાત છે. એકચ્યુઅલી કલયુગમાં આપણે બધા એ રીતે સિઝન્ડ હોઈએ છીએ કે આપણને બધું નેચરલ લાગે. હા, આમાં શું છે, ઇટ્સ ઓલ રાઈટ. કે લાઈક દાખલા તરીકે વ્યક્તિ જે છે એ મન ફાવે એમ ખાય તો કે એમાં શું વાંધો છે, એ તો ખાય કે. તો એક જ પરિવારમાં હોય, માતા પિતા જે છે એ જે રીતે એમનો ઉછેર થયો હોય એ પૂરેપૂરું પરહેજ પાડતા હોય, શું ખાવું ના ખાવું. હવે બાળકો હોય, બાળકો મોટા થાય તો કે એમને જે ખાવું હોય થાય, નોનવેજ ખાવું હોય તો ખાય, નો પ્રોબ્લેમ. એમાં શું છે, શું ખોટું છે? દે આર નોટ અવેર વોટ ઇઝ ધ પ્રોબ્લેમ. હે ને? એમને આલ્કોહોલ લેવું હોય, યસ ઇટ ઇઝ ઓલ રાઈટ. હે ને? વ્યભિચાર કરે, યસ ઇટ ઇઝ ઓલ રાઈટ. એટલે સમાજ જે છે આખો કેવો થઈ ગયો છે? અવગત જ નથી, એમને નોલેજ જ નથી. જ્યારે કે પરીક્ષિત મહારાજ જેવા ભગવત ભક્તો હોય છે એમને અવેરનેસ છે કે અહીંયા ધર્મને ક્યાં હાનિ થઈ રહી છે. એ કહે નહીં પણ છતાં પણ એમનાથી અવેર છે. અને સત્યયુગમાં જે પરિસ્થિતિ હતી એનું પણ અહીંયા આગળ વર્ણન છે કે સત્યયુગની પરિસ્થિતિ ઘણી સારી હતી, કારણ કે વાતાવરણ આખું એવું હોય. પ્રભુપાદ એને કહે છે વિકસિત સંસ્કૃતિ. આપણે શું સમજીએ કે ભારત જે છે એ વિકાસશીલ દેશ છે, ડેવલપિંગ કન્ટ્રીમાં આવે ઇન્ડિયા. હે ને? લાઈક અમેરિકા છે તો કે ડેવલપ્ડ કન્ટ્રીમાં આવે, વિકસિત દેશમાં આવે. રાઈટ? આપણે બધા વિકાસશીલ દેશમાં આવીએ. અને સો આપણને એવું લાગે કે ત્યાં જે છે વિકસિત છે, અથવા તો ભારતમાં જ અમુક લોકો જે છે ખૂબ ધનવાન હોય તો કે ભાઈ એ લોકો ડેવલપ છે, વિકાસશીલ છે. નહીં,
પ્રભુપાદની ડેફિનેશન શું છે? વિકસિત સંસ્કૃતિની વ્યાખ્યા શું છે? પ્રભુપાદની જે વ્યાખ્યા છે એ છે કે જે સત્યયુગમાં હતી એને વિકસિત સંસ્કૃતિ કહેવાય છે, કે લોકો જે છે એ તપ, શુદ્ધિ, દયા અને સત્ય આ 4 વસ્તુનું જીવનમાં બરાબર પાલન કરતા હતા. અને જીવ જેટલા પ્રમાણમાં માયાના આકર્ષણને વશ થાય તેટલા પ્રમાણમાં માયા જીવ ઉપર પ્રભાવ પાડે. એક્ઝામ્પલ પણ આપે છે પ્રભુપાદ. પતંગિયા જે છે એ અગ્નિ તરફ ખેંચાય અને પછી અગ્નિમાં પોતે જ સ્વાહા થઈ જાય. તો માયા જે છે એ અગ્નિ સમાન છે, અને આપણું મન જે છે અથવા ઇન્દ્રિયો જે છે એ આપણને એ અગ્નિ તરફ ખેંચી જાય છે. અને જો આપણે નિત્યમ ભાગવત સેવયા, નિત્ય શ્રીમદ ભાગવતમનું સેવન કરીએ તો આપણને સાવધાન થઈએ. નહીં, આ બાજુમાં નથી જવાનું, તમસમાં, અંધકારમાં નથી જવાનું. ભગવાન પોતે પણ ચેતવણી આપે છે. કયો શ્લોક છે ભગવદ્ ગીતાનો? કે એમની માયા જે છે એ બહુ જ અઘરી છે. દેવી એસા ગુણમયી મમ માયા દુરતયા. દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ યે પ્રપદ્યન્તે માયામેતાં તરન્તિ તે. કોઈ ચાન્સ જ નથી કે આપણે માયા સામે બચી શકીએ. અત્યારે એટલું જબરદસ્ત વાવાઝોડું છે ને, ઇટ ઇઝ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ. અત્યંત કઠિન, અત્યંત કઠિન. જે ટાઈમમાં આપણે જન્મ લીધો છે તે ટાઈમ. અને તો કહે છે કે પ્રભુપાદ કહે છે ભગવાનની પૂર્ણ શરણાગતિ જે સ્વીકારે તે તેને સહેલાઈથી જીતી શકે. પહેલો પોઈન્ટ અને પ્રિન્સિપલ છે, ભગવાનને શરણે જવાથી માયાથી બચી શકાય. હવે બીજો પ્રિન્સિપલ, ભગવાનના શરણે કોણ જઈ શકે અથવા કેવી રીતે જઈ શકાય? ખાલી એમ કહીએ કે હું તો તમારા શરણે આવી ગયો એટલે શરણે થઈ ગયું? ના, તપ કરવું પડે. અરે તપ, હા, જુઓ આપણે ભાગવતમમાં જ આગળ જોઈશું કેવા કેવા તપ થાય છે. કરદમ મુનિ 10,000 વર્ષ તપ કરે છે, 10,000 years. અરે મારું તો આયુષ્ય જ નથી એટલું, હું કેવી રીતે કરી શકું? જે કંઈ પણ થઈ શકે આપણા જીવનમાં. દાખલા તરીકે આજે એકાદશી છે, કેન વી ફોલો એકાદશી? અને આપણે ધાન્ય ન ખાઈએ, દાળ ન ખાઈએ, અને એઝ ફાર એઝ પોસિબલ આપણે ભગવત ભાવના ભાવિત રહેવાનો પ્રયત્ન કરીએ. આ બધું તપ છે ને. ઓનિયન ગાર્લિક ના ખાવું તપ છે, રાઈટ? ચા કોફી ના પીવું આજના જમાનામાં તો એ પણ તપ કહેવાય. સો ધેન દાખલા તરીકે આપણે યાત્રામાં જઈએ છીએ. પાદ પ્રભુ શેર કરતા હતા કે પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુને પૂછ્યું એમને કે પ્રભુ આપણી બધી યાત્રામાં કાંઈક ને કાંઈક કોઈક જગ્યાએ મુશ્કેલી તો થાય જ છે. કે શું મુશ્કેલી થઈ? કે લાસ્ટ ટાઈમ કે પેલી બસ બંધ પડી ગઈ, કે ધક્કા મારવા પડ્યા ક્યાંય સુધી. ચલો એ વખતે તો બહુ જ જણા હતા, પછી બીજે દિવસે સવારે બસ આવી તો કે એમનું તો પહેલું સ્ટેશન હતું, અને એમની એ જ્યાં રોકાયા હતા ત્યાં 3 જ જણા હતા. 3માં એક તો બહુ સિનિયર સિટીઝન હતા, તો કે 2 જણાએ બસને ધક્કા મારી મારીને કેટલું કર્યું ત્યારે ચાલુ થઈ ગઈ. હા, તો કે આવું કેમ થાય છે? તો પ્રભુ બહુ સરસ જવાબ આપ્યો. પ્રભુ કે જો આમ તો યાત્રા જે છે ને એ એનામાં તપ હોવું જોઈએ. યાત્રામાં કંઈક ને કંઈક તપ. દાખલા તરીકે નવદ્વીપના લોકો જ્યારે ચૈતન્ય મહાપ્રભુને મળવા માટે અને જગન્નાથજીના દર્શન કરવા માટે જતા હતા તો કેવી રીતે જતા હતા? ફ્લાઇટમાં જતા હતા, ટ્રેનમાં જતા હતા, પગપાળા. 1 મહિનો ચાલતા જવાનું ને 1 મહિનો ચાલતા આવવાનું, બે મહિના, અને ચતુર્માસ ત્યાં ગાળવાનું. એટલે કેટલું કષ્ટ અને ખૂબ જબરજસ્ત. ભારતની ગરમી તમે કહો કે તકલીફો કહો, વચ્ચે રસ્તામાં ખૂબ તકલીફો, હે ને, એ બધું વેઠીને જતા હતા. એટલે કે ધેન યાત્રાનું ફળ છે. યાત્રામાં કંઈક તપ હોવું જોઈએ. એટલે પ્રભુ કહે કે જો યાત્રામાં તપ તો છે નહીં. મોટાભાગના લોકો જે છે કાં ટ્રેનમાં આવે કાં ફ્લાઇટમાં આવે અને સારી જગ્યાએ રહે તો કોઈ જગ્યાએ કોઈ તપ થાય જ નહીં. એટલે કે કૃષ્ણ જે છે એ તમારી યાત્રાને સફળ કરવા માટે ક્યાંક કંઈક તપ એડ કરી દે છે. એટલે કે બસ બંધ પડી જાય કંઈક રીતે, તો એ તમારી યાત્રાને સફળ કરી નાખે. તો એવી રીતે આપણે આપણા જીવનમાં ક્યાં તપ કરી શકીએ છીએ? દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. વોટ penance we are doing, what austerity we are able to do. Like એકાદશી એક તપ છે જે આપણે કરવું જોઈએ. એના સિવાય
રેગ્યુલરલી આપણે જેવી રીતે આપણા પગને ભગવાનના દર્શન કરવા માટે લઈ જઈએ, હાથને ભગવાનના જગ્યાને ક્લીન કરવા માટે ઉપયોગ કરીએ, આ બધું જે છે એ તપ છે. અને જપ કરવું એ તો મનનું તપ છે. સો તપ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કંઈ પણ કષ્ટ, શારીરિક કષ્ટ, એકચ્યુઅલી ભગવદ્ ગીતામાં તો શરીરનું તપ, વાણીનું તપ અને મનનું તપ ત્રણેય કીધું છે. અને શરીરના તપમાં તો વડીલો, ગુરુ અને બ્રાહ્મણ જે છે એને નમસ્કાર કરવા, એને પણ તપ કીધેલું છે, રાઈટ. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ ડુ તપશ્ચર્યા. એટલે કોઈને કોઈ તપશ્ચર્યા આપણે કરવી જોઈએ. ધેન શુદ્ધિ. શુદ્ધિમાં શું આવે? આંતરિક શુદ્ધિ અને બાહ્ય શુદ્ધિ. આંતરિક શુદ્ધિ શેનાથી થાય? તો ભગવાનનું નામ લેવાથી. બાહ્ય શુદ્ધિ શેનાથી થાય? તો કે સ્નાન કરવાથી. સ્નાનનું બહુ મહત્વ છે, લાગે પણ ઇટ ઇઝ ટુ મચ ઇમ્પોર્ટન્ટ, ટુ મચ. અને પ્રભુપાદ જ્યારે અમેરિકામાં હતા ત્યાં આગળ તો કેટલી બધી ઠંડી હોય વિન્ટરમાં, એન્ડ સ્ટીલ પ્રભુપાદ યુઝ ટુ ટેક બાથ. અને ત્યાંના લોકોને આશ્ચર્ય થાય કે આ કેવી રીતે નાહવાનું તો કેવી રીતે શક્ય છે? ઇવન લાઈક અહીંયા આગળ શિયાળો આવી રહ્યો છે તો કે કેવી રીતે સ્નાન કરવું? તો શુદ્ધિ જે છે, બાહ્ય શુદ્ધિનું ખૂબ મહત્વ છે. ઇસ્કોનમાં લાઈક જે લોકો બ્રહ્મચારીમાં એમાં જોડાય, એમના નિયમ કે મિનિમમ ટ્વાઇસ ઇન અ ડે, મિનિમમ ટ્વાઇસ, બે વખત દિવસમાં સ્નાન કરવાનું. દયા. દયા જે છે એ પાયો છે, પાયાનો સિદ્ધાંત છે. અત્યારે ધીરે ધીરે લોકો હાર્ડ હાર્ટેડ બની રહ્યા છે, હે ને? કે દાખલા તરીકે હું ઘણું બધું ભક્તિ કરું છું તો હું બીજાને ગમે તે કહી શકું કે કરી શકું નહીં. આઈ હેવ ટુ હેવ કાઇન્ડનેસ, અને દયા હોવી જોઈએ કે કેવી રીતે આપણે બીજાના જીવનમાં કંઈક સારું પરિવર્તન લાવવા માટે કારણભૂત બની શકીએ. દાખલા તરીકે કોઈ વ્યક્તિ પોતે તો જપ કરી શકે, બધું કરી શકે, પણ બીજાના કોઈના જીવનમાં કંઈ પરિવર્તન લાવવા માટે તો કે ના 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 હમણાં નહીં, હે ને? તો એવું નહીં. વી હેવ ટુ હેવ કાઇન્ડનેસ ટુ અધર્સ. જેવી રીતે બુક ડિસ્ટ્રીબ્યુશન થાય છે, પ્રીચિંગ થાય છે. દેન આપણે બધા જે છીએ જે ઘણું નથી કરી શકતા એ શું છે, કતલખાના બંધ નથી કરાવી શકતા આપણે બધા. તો એ આપણે કળિયુગની મોટામાં મોટી કાલીમાં છે. તો દયા આપણે ક્યાં દાખવી શકીએ? જેટલું આપણા કોર્ટમાં હોય તેટલું આપણે કરી શકીએ. અને ચોથું છે સત્ય અને ટ્રુથફુલનેસ. ટ્રુથફુલનેસ ઇઝ અ બેઝિક ક્વોલિટી ઓફ બ્રાહ્મણિકલ કલ્ચર. પ્રભુપાદ એવું કહે છે, સત્ય જે છે એ બ્રાહ્મણ સંસ્કૃતિની એક પાયાની ઓળખાણ છે. બહુ મહત્વનું છે સત્ય. અને વિકસિત સંસ્કૃતિના આ 4 સિદ્ધાંતો સત્યયુગના વિશિષ્ટ લક્ષણો હતા. અને એના કારણે દરેક મનુષ્ય ખરી રીતે શ્રેષ્ઠ કક્ષાનો બ્રાહ્મણ હતો. જન્મ ભલે ગમે તે હોય, પણ કર્મે તો વ્યક્તિ મોટે ભાગે તપ કરે, શુદ્ધિ કરે, દયા રાખે અને સત્યનું પાલન કરે તો એ શ્રેષ્ઠ કક્ષાનો બ્રાહ્મણ બની જાય. અને આશ્રમ વ્યવસ્થામાં તો બધા પરમહંસો હતા, અને એટલા જબરદસ્ત કે માયા એમને ટચ ના કરી શકે. માયા કેન નોટ ટચ. એવી રીતે પ્રભુપાદ કહેતા હતા, માયા કેન નોટ ટચ મી. અને ધીરે ધીરે આ મૂળભૂત સિદ્ધાંતો જે છે એ નાશ પામ્યા. શેના કારણે નાશ પામ્યા? તો કે ગર્વ, ખોટો ગર્વ હોય વ્યક્તિને કે હું ફલાણો ફલાણો છું, અથવા મારી આટલી પહોંચ છે, વોટ્સએવર. અને હું આ દેશનો છું, હું આ જ્ઞાતિનો છું, અથવા હું આટલી પહોંચ ધરાવું છું, એવા જાત જાતના ગર્વ વ્યક્તિમાં હોય છે. ધેન સ્ત્રીસંગ. સ્ત્રીસંગ મીન્સ કે અનનેસેસરી એસોસિએશન વિથ ઓપોઝિટ જેન્ડર. કે બીજી જાતિની વ્યક્તિ સાથે જેટલું જરૂર પૂરતું જ એસોસિએશન કરવું, રાઈટ? એનાથી બિયોન્ડ કરવું એને પ્રભુપાદ ગણે છે કે આસક્તિ, અથવા તો જેને કહેવાય કે એક આધ્યાત્મિક પ્રગતિ માટે રોડું છે. કારણ કે માયા વર્ક્સ થ્રુ ધેટ. અને ત્રીજું છે નશાખોરી. નશાખોરીમાં તો પ્રભુપાદ બહુ સરસ લખે છે. ક્યાં સુધી ગણે છે? મદ્યપાન એટલે દારૂ પીવો, ધૂમ્રપાન એટલે કે બીડી સિગરેટ ફૂંકવી, ચા પીવી, ચા ને કોફી આવી ગઈ, તમાકુ ખાવી, આ બધું જ નશાખોરીમાં આવી ગયું. અને આના કારણે નબળા પડતા જાય છે. તમે જુઓ અત્યારે ઓફિસો જુઓ કે બધે જ જ્યાં જુઓ ત્યાં ટાઈમ થાય સવારના એટલે ચા ના આવે ત્યાં સુધી કામ કેમ થાય? અને બપોરે પાછી ચા. લોકો ચા પીને શું કરે? જેવા ચા પીવે એવું એટલું બધું, જેને કહેવાય ને કે નસોમાં લોહી એટલું જબરજસ્ત દોડતું થઈ જાય, હા, કે હવે આ કરી નાખું, પેલું કરી નાખું. અને એવું જ ના થાય કે હું ભગવદ્ ગીતા કે ભાગવતમ વાંચું, સાંભળું, સમજું. એને એવું ના થાય કે હું હરે કૃષ્ણ મહામંત્રનો કે કંઈ જપ કરું. હા, હી ડઝન્ટ ડુ ધેટ. કેમ? કારણ કે લોહીમાં એ દોડે છે ને, જે જરૂરી નથી એવો રજોગુણ જે છે એ આ બધા જે નશા કરવાના સાધનો છે એનાથી રજોગુણ વધી જાય છે.
લોકો વધારે ને વધારે અભિમાની બનતા જાય છે. કાંઈક પણ નાની નાની વાતમાં તમે જુઓ તો તકરાર. કેમ? તો કે અભિમાની છે લોકો. અને કલિયુગના પ્રભાવે એક મુફલીસ માણસ પણ પાઈનું અભિમાન કરે છે. જે કંઈ પણ હોય એનું એને ઈગો હોય. પુરુષો, પ્રભુપાદ એકદમ બોલ્ડ છે લખવામાં. પુરુષોના મનને વશ કરવા માટે સ્ત્રીઓ વિશેષ રૂપે આકર્ષક પરિધાન ધારણ કરે છે. આપણે આ ઓલરેડી આગળ ભાગવતમમાં ડિસ્કસ કરેલું છે, વેલ ઇન ડિટેલ, વેરી મચ ઇન ડિટેલ. વી વિલ નોટ ટોક ફર્ધર ડિટેલ હિયર, પણ ધીસ ઇઝ સમથિંગ વિચ ઇઝ વેરી પ્રોમિનન્ટ. હવે તો એકદમ સામાન્ય થઈ ગયું છે. લોકોને લાગે કે આમાં શું છે. જાહેરાતના બોર્ડ જુઓ તમે બહાર, આઉટસાઇડ ધ યોર હાઉસ, તમે જ્યાં આગળ રોડ પર હો, જે રીતે એડવર્ટાઇઝિંગ કરવામાં છે, ટીવી ઉપર અથવા તો સોશિયલ મીડિયા ઉપર, ઇન્ટરનેટ પર, ફેસબુક, વોટ્સએપ, જે રીતનું કંઈ પણ વસ્તુ વેચવા માટે કાંઈ પણ એડવર્ટાઇઝિંગ એવી કરવામાં આવે કે વ્યક્તિના જેને કહેવાય કે પેઇન પોઈન્ટ્સ હોય એની ઉપર એ લોકો એટેક કરીને પોતાની વસ્તુ વેચવાનો પ્રયત્ન કરે છે. અને આ બધી કુટેવો તથા સંસ્કૃતિનો કહેવાતો વિકાસ બધા અધર્મના મૂળ કારણો છે. અને તેના કારણે ભ્રષ્ટાચાર, લાંચ, રૂશ્વત અને સગાવાદને અટકાવવાનું શક્ય નથી. આપણને લાગે આપણે જે વાતાવરણમાં જીવી રહ્યા છીએ ને એ તો ઘણું સારું છે. આપણે બહાર નીકળીએ ને તો ખબર પડે કે દુનિયા કઈ છે ને કઈ ડાયરેક્શનમાં જઈ રહી છે. ઇટ ઇઝ વેરી વેરી ડેન્જર સિચ્યુએશન. અને એઝ ફાર એઝ વી આર ઇન ધ એસોસિએશન ઓફ ડિવોટીઝ, આપણે ભક્તોના સંઘમાં હોઈએ, આપણે ભગવદ્ ગીતા, ભાગવતમની ચર્ચા કરતા હોઈએ, ખરેખર એમ કહેવાય કે અહીંયા આગળ સત્યયુગ છે. સવારના 7 થી 8, 8 થી 9 જે બી આપણા બધા ક્લાસીસ ચાલે છે, એવું લાગે કે આ 2 કલાક માટે અહીંયા આગળ સત્યયુગ આવી ગયો છે. વી હેવ પ્રભુપાદનું એસોસિએશન, લાઈક લાઈવ પ્રભુપાદ ઇઝ ટોકિંગ. અને દેન ઇમિડિયેટલી તમે બહાર જાઓ, અને ઇવન અહીંયા આગળ ગુજરાતમાં ટુ સમ એક્સટેન્ટ ઘણું ઓછું છે. તમે બહાર જાઓ, તમે જુઓ ભારતના બીજા શહેરોમાં કે ભારતની બહાર, તો આ બધું તો એકદમ કોમન છે. ઇટ ઇઝ ટુ કોમન. આપણને લાગે અહીંયા ભ્રષ્ટાચાર વધારે છે. આપણા કરતા અનેક ગણો ભ્રષ્ટાચાર, અનેક ગણી લાંચ, રૂશ્વત, અનેક ગણો સગાવાદ. અને કાયદા અને પોલીસની દેખરેખ તો માત્ર શું છે, કે શોભાના ગાંઠિયા જેવું છે. અને એનાથી કદી એ કંટ્રોલ થઈ શકે નહીં. યોગ્ય દવા શું છે? પ્રભુપાદ કહે છે તપ છે, શુદ્ધિ છે, દયા છે અને સત્ય છે. એનાથી મનની બીમારીને દૂર કરી શકાય છે. બાકી અત્યારે નેતાઓ શેમાં લાગેલા છે? આધુનિક સંસ્કૃતિનો વિકાસ શું? ગરીબી હટાવો. પ્રભુપાદ કહે છે ગરીબી અથવા જે છે અછત, એ તો તમે આ નિર્માણ કરેલી વ્યવસ્થા છે અને આપણે બનાવેલી વ્યવસ્થા છે. એકચ્યુઅલી ભગવાનના રાજ્યમાં ક્યાંય ગરીબી કે અછત છે નહીં. અને એટલા માટે જેની પણ પાસે ધન આવે, ભગવાનના ભક્તો પાસે તો બહુ સરસ ધન આવે છે, અને પોતાનો ઉપયોગ કરે છે ગેરમાર્ગે દોરાયેલી જનતાને દયા કરીને એમને પહોંચાડવા માટે. હમણાં જ જોતો હતો IIT કાનપુરનું પોસ્ટર છે. IIT કાનપુરમાં બધા જ જે છે, જેની કોઈની પાસે પણ થોડું ઘણું ધન હોય, બધા ભેગા થઈને દર વર્ષે ગીતાના જયંતિના દિવસે મોટો ઉત્સવ કરે છે. એટલા બધા ડિવોટીસ છે IIT કાનપુરમાં. પ્રભુપાદના ભક્તોએ એટલું જબરજસ્ત ત્યાં આગળ પ્રીચિંગ કરેલું છે. આજની તારીખમાં જે બી યુવાનો સમજો IIT કાનપુરમાં જાય, મોટું જબરજસ્ત. આપણે પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ IIT કાનપુરમાંથી છે, બરાબર. પછી આ વખતે તમે માયાપુર યાત્રામાં આવ્યા તો જે ચૈતન્ય મહાપ્રભુ બન્યા હતા, હું વોઝ હી પેલા નાટકમાં યાદ આવે છે? ગૌરવ પ્રભુ, અંકિત પ્રભુજી. હા, અંકિત પ્રભુજી. અંકિત નેગી પ્રભુ. હા, અંકિત પ્રભુ. હી ઇઝ ઓલ્સો ફ્રોમ IIT કાનપુર. અને મને કહેતા હતા કે એટલું જબરજસ્ત મોટું નેટવર્ક છે, લગભગ સેંકડો વિદ્યાર્થીઓ, અને એવરી વીક, દરેક અઠવાડિયે ઓછામાં ઓછા મતલબ ઘણા બધા કલાકો એ લોકો જોડે કાઢે ભગવદ્ ગીતા, ભાગવતમને એના અધ્યાયન. એટલી યુવાન વયમાં યુવાનો આગળ આવે, એટલે કેન યુ ઇમેજિન કે કલીને હરાવવાનો કેટલો જબરજસ્ત પ્રયાસ થઈ રહ્યો છે. કેટલા બધા ઇસ્કોનના ભક્તો જે છે ફૂડ ડિસ્ટ્રીબ્યુશનમાં, બુક ડિસ્ટ્રીબ્યુશનમાં, તમે જુઓ તો ગુરુ મહારાજ જે છે રોજ જે એનાઉન્સ કરે છે કે આજે મેં 150 ભગવદ્ ગીતા વર્ચ્યુઅલી જે છે ડિસ્ટ્રીબ્યુટ કરી, અને ગુરુ મહારાજની એપ ઉપર તમે ડોનેટ કરી શકો છો, રાઈટ? કે ભાઈ મારી 5 ભગવદ્ ગીતા, 3 ભગવદ્ ગીતા, રાઈટ? અને એવા બધા ભક્તો જે ડોનેટ કરે એને ભેગા થઈને ગુરુ મહારાજ પોતે પછી ડિસ્ટ્રીબ્યુટ કરે. કેમ? કે ભાઈ આપણને જે કંઈ પણ ધન મળ્યું એનાથી બીજા કોઈને ભગવત પ્રાપ્તિનો માર્ગ મળે, અને તો જ સમાજનો દોષ જે છે એ દૂર થશે. નહીં તો એ દોષ દૂર થશે
And today, Vancha Kalpatarubhyascha Kripa Sindhubhyo Eva पतितानाम पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। वैष्णववृंद की सर्वत्र जय, की श्रील जय। प्रभुपाद की जय, जय ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरु देव की जय। हरे हरे कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम हरे राम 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 हरे हरे हरे। हरे कृष्ण प्रभु दंडवत प्रणाम। प्रणाम। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी हरे दंडवत कृष्णा प्रणाम। प्रभुजी। ગઈકાલે સુદામા સેવામાં સાવિત્રી માતાજી, વિમલા વ્રજરાની માતાજી, જયશ્રી પટેલ માતાજી, ધ્રુવિશાબેન પટેલ માતાજી, કૃપાલી લાડવા માતાજીએ 6ઠ્ઠો ને 7મો બે ભેગા કરેલા છે સુદામા સેવા. પછી રોશની પિયુષ માલી માતાજી, કિંજલ કોહલી માતાજી અને જ્યોતિ વડગામા માતાજી, ટોટલ 8 જણાએ કરેલું છે. હરે કૃષ્ણ. हरे कृष्णा हरि बोल. So many devotees have done Dhamma Seva. જે લોકોએ પેલું દાન કર્યું. ઓકે, તો આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું કે જ્યોતિ વડગાવા માતાજી, કિંજલ કોલી માતાજી, દેન રોશની માલી માતાજી, રૂપાલી લાડવા માતાજી, જયશ્રી પટેલ માતાજી, બિન્ની પાસવાલા માતાજી. ઓકે, અને હજી કોણ છે પ્રભુ? જય સ્વામિનારાયણ. જય સાવિત્રી માતાજી. અચ્છા, સાવિત્રી માતાજી ને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને તેઓ પોતાના જીવનમાં આજે જે ધર્મના 4 પાયાની વાત થઈ છે એ 4 પાયાને પોતાના જીવનમાં વણી શકે અને તેના કારણે ભગવાનની શરણાગતિ સ્વીકારી શકે અને દૈવી એસા ગુણમય ભગવાનની જે માયા છે એમાંથી એના પાસમાંથી પોતાને છોડાવી શકે. તેના માટે આપણે બધા સાથે મળીને હરે કૃષ્ણમાં આમંત્રણ કરીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण।